હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો ફેમિલી રેસિપીઝ એન્ડ વ્લોગ્સ। આજે આપણે બનાવીશું મુંબઈ સ્ટાઇલ વડાપાઉં। ફ્રેન્ડ્સ, એકદમ સ્વાદિષ્ટ બને છે, એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો। તો તેના માટે મેં અહીંયા સૌપ્રથમ વડાપાઉંના પાઉં લઈ લીધા છે અને મેં બટેટું બાફીને રાખેલું છે જેથી ફટાફટ બની જાય। હવે આપણે સૌપ્રથમ તેની ચટણી માટે એટલે કે કોરી ચટણી માટેનું આપણે બનાવીશું। તેના માટે મેં અહીંયા થોડુંક તેલ અને આ રીતના 10 થી 15 જેટલા સિંગદાણા એડ કરેલા છે અને તેમાં મેં 4 થી 5 લસણની કરી એડ કરેલી છે। હવે ફ્રેન્ડ્સ, આને આપણે 1 થી 2 મિનિટ સુધી રોસ્ટ થવા દેશું, એટલે કે તેને આપણે ચડવા દેવાનું છે। અને ત્યારબાદ આપણે તેમાં ખમણ તેમજ આપણે તમે નારિયેળ હોય તો તે પણ એડ કરી શકો છો। મેં અહીંયા નારિયેળનું ખમણ એડ કરેલું છે। ઇવન તમે કોપરું જ હોય તેને પણ છીણીને એડ કરી શકો છો। હવે ફ્રેન્ડ્સ, તે ચડવા લાગે ત્યારબાદ મેં અહીંયા આખા ધાણા થોડાક, જીરું અને થોડાક તલ છે તે એડ કરેલા છે। હવે આને પણ આપણે રોસ્ટ થવા દેશું। હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરવાનું છે। હવે ફ્રેન્ડ્સ, તે બધું જ મિક્સર ઠરી જાય એટલે આપણે આને મિક્સીમાં આપણે નાખી દઈશું અને આમાં આપણે સ્વાદ અનુસાર ચટણી એડ કરીશું। મેં અહીંયા 2 ચમચી જેટલી ચટણી એડ કરેલી છે। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હવે આપણી આ કોરી ચટણી તૈયાર થઈ ગઈ છે। ઇવન તમે આને પાણીમાં પલાળીને પણ એડ કરી શકો છો આપણે વડાપાઉંમાં, પણ કોરી બી એકદમ સ્વાદિષ્ટ લાગે છે। હવે મેં અહીંયા 2 બટેટા છે તેને આ રીતના આપણે છૂંદી લેવાના છે। ત્યારબાદ આપણે તેનો વઘાર કરવાનો છે। વઘાર માટે ફ્રેન્ડ્સ, મેં અહીંયા થોડુંક તેલ કરેલું છે, બહુ વધારે તેલ નાખવાની જરૂર નથી ફ્રેન્ડ્સ, આપણે તેના વડા બનાવવાના છે એટલા માટે। હવે ફ્રેન્ડ્સ, આપણે સૌપ્રથમ રાઈ એડ કરીશું। રાઈ ફૂટવા લાગે ત્યારબાદ આપણે તેમાં થોડુંક જીરું એડ કરીશું। રાઈ કરતાં આપણે જીરું અડધું જ નાખીશું અને રાઈનું જીરું ફ્રેન્ડ્સ ફૂટવા લાગે ત્યારબાદ મેં અહીંયા આ રીતના તોડીને લીમડાના પાન એડ કરેલા છે। તમે આખા લીમડાના પાન નાખો તેના કરતાં તોડીને નાખો તો વધારે સ્વાદ આવશે। ત્યારબાદ તેમાં થોડીક હિંગ અને હળદર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે આમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે। ફ્રેન્ડ્સ, મેં 1 મરચું લીધેલું તો તમે વધારે પણ લઈ શકો તમારા સ્વાદ અનુસાર। ત્યારબાદ આપણે તેમાં જે બટેટાને છૂંદેલો હતો તે એડ કરવાનું છે અને આપણે બધા જ મિક્સરને સરસ રીતે મિક્સ કરી દઈશું। ફ્રેન્ડ્સ, બધું મિક્સ થઈ જાય હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું। તેમાં સૌપ્રથમ ધાણા જીરું પાવડર, ત્યારબાદ તેમાં લાલ મરચું પાવડર, ઇવન સ્વાદ અનુસાર મીઠું તેમજ થોડોક ગરમ મસાલો, તે ઓપ્શનલ હોય છે ફ્રેન્ડ્સ, નાખો તો પણ ચાલે, ન નાખો તો પણ ચાલે। અને ત્યારબાદ તેમાં મેં આમચૂર પાવડર એડ કરેલું છે અને ત્યારબાદ ગરમ મસાલો એડ કરેલો છે। હવે આપણે આ બધાને બરાબર મિક્સ કરી દેવાનું છે। ફ્રેન્ડ્સ, એક રસ થઈ જાય એટલે આપણો વડા માટેનું સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે આને ઠરવા રાખી દઈશું અને આપણે બેટર બનાવવા માટેનું પ્રોસિજર કરીશું। તેમાં મેં સૌપ્રથમ અહીંયા 4 થી 5 ચમચા જેટલો ચણાનો લોટ લીધો છે। તેમાં આપણે ફ્રેન્ડ્સ થોડું પાણી નાખીને આને મિક્સ કરી દઈશું। બહુ વધારે પાણી ન એડ કરતા ફ્રેન્ડ્સ, કેમ કે આપણે તેનું બેટરને ઘાટું રાખવાનું છે। હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતના એકદમ પતલું નથી, આપણે મીડિયમ જ રાખેલું છે, એટલે કે વડા એકદમ બધી જ બાજુ સરસ રીતે ચડી જાય તેટલું। હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ત્યારબાદ તેમાં આપણે હળદર એડ કરીશું અને થોડીક ચટણી એડ કરીશું। તેને પણ આપણે બરાબર હલાવી લેવાનું છે ફ્રેન્ડ્સ। હવે આપણે આમાં ખારાનો ઉપયોગ નથી કરતા કેમ કે આપણે એકદમ ક્રિસ્પી બનાવો છે। હવે ફ્રેન્ડ્સ, આપણે આમાં થોડોક લીંબુનો રસ એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું। ફ્રેન્ડ્સ, અહીંયા જો તમે ચોખાનો લોટ થોડો એડ કરવો હોય તો તમે કરી શકો છો, તે ઓપ્શનલ હોય છે, પણ એમને પણ એકદમ સ્વાદિષ્ટ જ બને છે। જો તમારે નાખવો હોય તો તમે તેમાં ચોખાનો લોટ એડ કરી શકો છો। હવે ફ્રેન્ડ્સ, આપણું સ્ટફિંગ ઠરી ગયું છે। હવે આપણે આના ગોળ ગોળ આ રીતના આપણે બહુ મોટા પણ નહીં અને મીડિયમ સાઇઝના આ રીતના આપણે વારી લઈશું। હવે આપણે આ વડાને બેટરમાં આ રીતના બોરીને મેં સાઈડમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે। તમે આ રીતના ચમચી વડે પણ મૂકી શકો છો, જો તમને ન ફાવતું હોય હાથેથી, અને હાથેથી પણ મૂકી શકો છો। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ધીરે ધીરે ઉપર આવે છે। એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે વડાને નથી તરવાના, મીડિયમ ફ્લેમ ઉપર તરીશું। જો લો ફ્લેમ હશે ફ્રેન્ડ્સ તો પણ તે નીચે ચોંટી જશે। હવે ફ્રેન્ડ્સ, આ રીતના આપણે ડૂબે એટલું મેં તેલ લીધેલું છે જેથી વડા એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય।
ફ્રેન્ડ્સ આ વડાને આપણે ફ્રાય કરવા માટે 3 થી 4 મિનિટ લાગે છે, બહુ વધારે સમય નથી લાગતો અને બહુ હલાવવાની પણ જરૂર નથી। ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો નીચે પણ ચોટેલા નથી અને સરસ રીતે સ્ટફિંગ પણ એકદમ બહાર પણ આવ્યું નથી, એકદમ સરસ રીતે કોટ થઈ ગયું છે। હવે ફ્રેન્ડ્સ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે, આપણા વડા એકદમ સરસ રીતે બની ગયા છે। હવે આપણે આને કાઢી લેશું અને બીજા વડા આપણે આ જ રીતના તળી લેવાના છે। હવે ફ્રેન્ડ્સ આપણા વડા તૈયાર છે, પાઉં તૈયાર છે। ઇવન મેં આંબલીની ચટણીનો વિડીયો નાખેલો છે, હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ અને ગ્રીન ચટણીનો વિડીયો પણ મેં એડ કરેલો છે, તેને પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ। હવે ફ્રેન્ડ્સ આપણે આ રીતના કટ કરી લેશું પાઉંને। હવે આપણે તેમાં સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી એડ કરીશું, ત્યારબાદ આપણે તેમાં આંબલીની ચટણી પણ એડ કરીશું। તે ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમને પસંદ ન હોય તો તમે ન નાખી શકો, પણ તેનાથી સ્વાદ એકદમ સરસ આવે છે। એકવાર આ રીતના પણ ટ્રાય કરજો। બહુ વધારે એડ કરવાની જરૂર નથી ફ્રેન્ડ્સ, થોડી જ એડ કરવાની છે બંને બાજુ। અને ત્યારબાદ આપણે જે લસણની ચટણી કરેલી છે તેને એડ કરી દઈશું આ રીતના। હવે આપણા વડાપાઉં તૈયાર છે ફ્રેન્ડ્સ, એકદમ સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ, એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો। જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય ફ્રેન્ડ્સ તો લાઇકનું બટન પ્રેસ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો ફેમિલી રેસિપીઝ એન્ડ વ્લોગ્સ।